શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવાની રેસીપી। આ દૂધ પૌવા આપણે બે અલગ અલગ ફ્લેવરમાં બનાવીશું। બંને ફ્લેવર ખૂબ જ ટેસ્ટી અને માર્કેટ જેવા જ બને છે। શરદ પૂનમના સાંજે દૂધ પૌવા બનાવવામાં આવે છે અને આ બનેલ દૂધ પૌવાને જાળીવાળા વાસણથી ઢાંકીને ચંદ્રમાનો પ્રકાશ આપવામાં આવે છે અને પછી આ દૂધ પૌવા આરોગવાથી આપણું શરીર નિરોગી રહે છે। તો આ સ્વાદિષ્ટ અને ઘરમાં રહેલા પૌવામાંથી દૂધ પૌવા કેવી રીતે બનાવવા એ હું તમને જણાવીશ અને સાથે શરદ પૂનમના દિવસે શા માટે દૂધ પૌવા બનાવીને ખાવામાં આવે છે એનું મહત્ત્વ પણ હું જણાવીશ। તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચલો બનાવવાનું શરૂ કરીએ। બે અલગ ફ્લેવરના દૂધ પૌવા બનાવવા માટે આપણે પહેલાં એનો બેઝ બનાવી લઈએ। સૌથી પહેલાં દૂધ પૌવા બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળી પેન લેશું। આ પેનમાં 1 ચમચી જેટલું પાણી એડ કરીશું। પેનમાં પહેલાં પાણી ઉમેરવાથી દૂધ તળિયે બિલકુલ નહીં ચોટે। હવે આપણે આમાં અડધો લીટર જેટલું ઘરમાં આવતું કોઈપણ ફેટનું દૂધ એડ કરીશું। મેં અહીં ગાયનું દૂધ લીધું છે। હવે મીડિયમ ફ્લેમ પર દૂધમાં એક બોઇલ આવવા દઈશું। આપણા દૂધમાં બોઇલ આવે છે ત્યાં સુધીમાં આપણે પૌવાને વોશ કરી લઈએ। તો એ માટે એક તપેલી ઉપર એક સ્ટ્રેનર રાખીશું। હવે આપણે અડધો લીટર દૂધ લીધું છે તો એની સામે અડધો કપ જેટલા પૌવા લેશું। આ પૌવા નોર્મલ આપણે બટાકા પૌવા બનાવવા માટે યુઝ કરી છે એ જ લીધા છે। હવે આ પૌવામાં ઉપરથી થોડું પાણી ઉમેરી એકદમ સારી રીતે પૌવાને વોશ કરી લઈશું એટલે એમાં રહેલી ડસ્ટ નીકળી જાય। આ રીતે પાણી ઉમેરી 2 થી 3 વખત વોશ કરી લઈશું। હવે સ્ટ્રેનરમાં જ એને 5 મિનિટ માટે સુકાવા દઈશું। આપણા દૂધમાં પણ એક બોઇલ આવી ગયો છે। હવે ઉપર રહેલી તરને દૂધમાં બરાબર મિક્સ કરી લઈશું। હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને આ સ્ટેજ ઉપર આપણે અડધો કપ જેટલી ખાંડ ઉમેરીશું। અહીં હું ખાંડને બદલે પીળી સાકર એડ કરીશ। આ રીતની પીળી સાકર નેચરલ રો ફોર્મમાં છે અને એની ઉપર કોઈ પણ પ્રકારની કેમિકલ પ્રોસેસ થયેલી નથી હોતી એટલે તે બાળકો અને ડાયાબિટીક પેશન્ટ માટે ખૂબ જ હેલ્ધી છે। તમે સફેદ સાકરનો પણ ઉપયોગ કરી શકો છો। આ સાકરને મેં ખાંડણીમાં ખાંડી અને પાવડર તૈયાર કરી લીધો છે। તે દૂધમાં એડ કરી દૂધને બરાબર મિક્સ કરી લઈશું। ગળપણ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ ઓછું કરી શકો છો। હવે 1 મિનિટ પછી આપણી સાકર પણ સરસ મેલ્ટ થઈ ગઈ છે। દૂધ ગરમ છે એટલે સાકર બહુ જલ્દીથી સરસ મેલ્ટ થઈ જશે। તો બસ થોડી સાકર મેલ્ટ થઈ જાય પછી આપણે જે પૌવાને ધોઈને રાખ્યા હતા એ એડ કરી દઈશું। દૂધમાં આ રીતે છૂટા છૂટા પૌવાને એડ કરી દઈશું। તો આ રીતે બધા પૌવા ઉમેર્યા પછી દૂધમાં સારી રીતે મિક્સ કરી લઈશું। હવે મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ માટે પૌવાને કૂક થવા દઈશું એટલે પૌવા દૂધ સાથે મિક્સ થઈને સરસ ફૂલી જશે અને વચ્ચે વચ્ચે એને ચલાવતા રહીશું। વેનીલા કસ્ટર્ડ ફ્લેવરવાળું દૂધ પૌવા બનાવવા માટે મેં અહીં 2 ચમચી ઠંડુ દૂધ લીધું છે। એમાં આપણે 1 ચમચી જેટલો કસ્ટર્ડ વેનીલા પાવડર એડ કરીશું અને એને દૂધ સાથે બરાબર મિક્સ કરી લઈશું। જો તમારે ચોકલેટ ફ્લેવરના દૂધ પૌવા બનાવવા હોય તો આ રીતે ઠંડા દૂધમાં 1 ચમચી જેટલો કોકો પાવડર મિક્સ કરી અને પછી છેલ્લે દૂધમાં એડ કરી દેવાનો। હવે 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધા પૌવા ફૂલીને ઉપર આવી ગયા છે। તમે આ રીતે દૂધ પૌવાને ચેક કરો તો એકદમ સરસ દૂધ અને પૌવા એકરસ થઈ ગયા છે। જો તમારા પૌવા હજી છૂટા છૂટા રહેતા હોય તો તમે હજી 1 થી 2 મિનિટ માટે ઉકાળી લેજો। હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં થોડા ડ્રાય ફ્રૂટ એડ કરીશું। તો મેં અહીં 7 થી 8 બદામની કતરણ લીધી છે તે એડ કરી છે। સાથે 4 થી 5 જેટલા કાજુના ટુકડા એડ કર્યા અને સાથે 5 થી 6 જેટલા પિસ્તાની કતરણ એડ કરી છે। તમને જો કિસમિસ પસંદ હોય તો એ પણ એડ કરી શકો છો। હવે ડ્રાય ફ્રૂટ્સને દૂધ પૌવા સાથે બરાબર મિક્સ કરી લઈએ।
આપણા દૂધ પૌવાનો બેઝ બનીને રેડી થઈ ગયો છે। હવે આમાંથી 2 ફ્લેવરના અલગ પૌવા બનાવવા માટે આપણે અડધા દૂધ પૌવાને એક બીજા વાસણમાં કાઢી લઈશું। પહેલાં આપણે કેસર ઇલાયચી ફ્લેવરના દૂધ પૌવા બનાવીએ, તો એ માટે 5 થી 6 એલચીનો મેં પાવડર કરી લીધો છે, તે એડ કરી દઈશું। સાથે કેસરને મેં થોડા ગરમ દૂધમાં 10 મિનિટ માટે પલાળીને રાખ્યું હતું, એટલે કેસરનો એકદમ સારો કલર આવી જાય અને ફ્લેવર પણ દૂધમાં સરસ આવી જાય, તો એ એડ કરી દઈશું। હવે ઇલાયચી અને કેસરને આપણા દૂધના બેઝમાં બરાબર મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે કૂક થવા દઈશું, એટલે કેસરની ફ્લેવર દૂધમાં સરસ આવી જાય। હવે દૂધ પૌવાની બીજી ફ્લેવર માટે આપણે જે વેનીલા કસ્ટર્ડ પાવડર પલાળીને રાખ્યો હતો એ એડ કરી દઈશું। એને દૂધમાં એડ કરતાં પહેલાં એકવાર ચમચીથી બરાબર મિક્સ કરી લઈશું। હવે દૂધ પૌવામાં વેનીલાની ફ્લેવર આપવા માટે મેં અહીં વેનીલા એસન્સ લીધું છે, એને અડધી ચમચી જેવું દૂધમાં એડ કરી દઈશું। હવે દૂધને બરાબર મિક્સ કરી અને 2 મિનિટ માટે કૂક થવા દઈશું। વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કરવાથી આપણા દૂધ પૌવા થોડા ઘટ થશે। આપણા કેસર ઇલાયચી ફ્લેવરના દૂધ પૌવા બનીને રેડી છે। ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। સાથે જ 2 મિનિટ પછી આપણા ક્રીમી અને ટેસ્ટી એવા વેનીલા ફ્લેવરના દૂધ પૌવા પણ બનીને રેડી છે, તો હવે એને 30 મિનિટ માટે ફ્રીજમાં રાખી દઈશું। શરદ પૂનમના દિવસે દૂધ પૌવાને બનાવીને ખાવાનું મહત્ત્વ વૈજ્ઞાનિક અને ધાર્મિક દ્રષ્ટિએ ઘણું છે। શરદ પૂનમના દિવસે ચંદ્ર 16 કળાએ ખીરીને ધરતી પર અમૃત વરસાવે છે, જેથી ચંદ્રનો પ્રકાશ સીધો જ ખીર કે દૂધ પૌવામાં પડે છે। માટે શરદ પૂનમના સાંજે દૂધ પૌવા બનાવી અને તેને 4 થી 5 કલાક માટે અગાશી ઉપર એવી રીતે રાખવા કે જેથી ચંદ્રની રોશની સીધી જ દૂધ પૌવા ઉપર પડે અને 12 વાગ્યા પછી તેનું સેવન કરવાથી 3 થી 4 કલાક સુધી ચંદ્રની રોશની ખીરમાં પડે છે, તો આ દૂધ પૌવા કે ખીર અમૃતતુલ્ય બની જાય છે અને એને પ્રસાદ રૂપે ગ્રહણ કરવાથી વ્યક્તિ વર્ષભર નિરોગી રહે છે અને આ ખીર ઠંડી હોવાથી પિત્તજન્ય રોગનો નાશ થાય છે। તો આ શરદ પૂનમની રાતે આ 2 ટેસ્ટી ફ્લેવરના દૂધ પૌવા જરૂરથી બનાવજો અને કમેન્ટ બોક્સમાં હલો ફ્રેન્ડ્સ, આજે આપણે શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવાની રેસીપી બનાવીશું। આ દૂધ પૌવા આપણે બજારમાં મળતા કસાટા પૌવાનો ઉપયોગ કર્યા વગર ઘરમાં રહેલ સાદા પૌવામાંથી બનાવીશું અને એ પણ 3 અલગ ટેસ્ટી ફ્લેવરમાં। તો એક જ બેઝમાંથી 3 અલગ ટેસ્ટી ફ્લેવરના દૂધ પૌવા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કડાઈને ગરમ કરવા મૂકીશું। હવે તળિયે દૂધ ચોટે નહીં એના માટે એમાં 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને હવે એમાં 1 લીટર જેટલું ઘરમાં આવતું કોઈપણ ફેટવાળું દૂધ એડ કરી દઈશું અને આ દૂધમાં 1 બોઇલ આવવા દઈશું। શરદ પૂનમમાં દૂધ પૌવા શા માટે બનાવીને ખાવામાં આવે છે એનું મહત્ત્વ અને એની પાછળ રહેલા કારણો તમને આ વિડીયોમાં આગળ જણાવીશ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। આપણું દૂધમાં બોઇલ આવે છે ત્યાં સુધી સાઈડમાં એક પેનમાં 1 ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખીશું। ઘી ગરમ થાય એટલે મેં અહીં થોડા ડ્રાયફ્રૂટ્સ કટ કરીને રાખ્યા છે, એમાં કાજુ અને બદામ છે તે એડ કરી દઈશું। અહીં તમે પિસ્તા અને કિસમિસ પણ લઈ શકો છો। હવે એકદમ સ્લો ફ્લેમની ગેસ પર ચલાવતા જઈ અને આપણે એને 1 થી 2 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું। આ રીતે રોસ્ટ કરી અને દૂધ પૌવામાં ડ્રાયફ્રૂટ્સ એડ કરવાથી એનો ટેસ્ટ એકદમ વધી જાય છે। શરદ પૂનમ સ્પેશિયલ 2 અલગ સ્વાદમાં ઘરમાં રહેલા સાદા પૌવાને પલાળી અને કેવી રીતે દૂધ પૌવા બનાવવા એ માટેની રેસીપી આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે। અહીં આપણે પૌવાને પલાળ્યા વગર દૂધ પૌવા બનાવવાના છીએ। તો હવે લગભગ 2 મિનિટ પછી આપણા ડ્રાયફ્રૂટ્સનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે સરસ રોસ્ટ થઈ ગયા છે, તો તેને બહાર કાઢી લઈશું અને હવે એ જ ઘીમાં અહીં મેં
1/4 કપ જેટલા આપણે જે બટાકા પૌવાના પૌવા આવે છે એ લીધા છે, તેને ચાળીને લીધા છે. એને આ પેનમાં એડ કરી અને ચલાવતા જઈ એકદમ સ્લો ફ્લેમ પર રોસ્ટ કરી લઈશું. આ રીતે પૌવા રોસ્ટ કર્યા બાદ તેને દૂધમાં એડ કરવાથી પૌવા એકદમ સરસ છૂટા છૂટા રહે છે. જો તમે પાણીમાં પલાળી અને ત્યારબાદ દૂધમાં એડ કરશો તો દૂધમાં પૌવાના ગઠ્ઠા થઈ જવાની શક્યતા વધારે રહેશે. એના કરતાં તમે ઘીમાં આ રીતે રોસ્ટ કરી અને ત્યારબાદ એડ કરશો તો પૌવાનો ટેસ્ટ પણ સરસ વધી જશે, કેમ કે એમાં ઘીની સુગંધ આવી જશે. તો આ પૌવાને આપણે વધારે રોસ્ટ નથી કરવાના, ફક્ત 1 જ મિનિટ માટે રોસ્ટ કરવાના છે. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી અને એ પેનમાં જ આપણે રહેવા દઈશું. હવે લગભગ 1/4 કપ જેટલું રૂમ ટેમ્પરેચરનું દૂધ મેં અલગ કાઢીને રાખ્યું છે. હવે એમાં બજારમાં જે 10 રૂપિયાવાળો મિલ્ક પાવડરનું પેકેટ મળે છે તે એડ કરી દઈશું. લગભગ 3 મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર આવે છે. આ મિલ્ક પાવડર રૂમ ટેમ્પરેચર પરના દૂધમાં એડ કરવાનું છે. દૂધ વધારે ઠંડુ પણ ના હોવું જોઈએ અને ગરમ પણ ના હોવું જોઈએ, નહીંતર ગઠ્ઠા વળી જશે. હવે ચમચીની મદદથી એને સારી રીતે મિક્સ કરી દઈએ. આ મિલ્ક પાવડરની પેસ્ટ દૂધ પૌવાને એકદમ સરસ ક્રીમી ટેક્સચર આપશે. તો આ બાજુ આપણા દૂધમાં પણ બોઇલ સરસ આવવા લાગ્યો છે. દૂધમાં એક ઉભરો આવી જાય ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને ચમચાની મદદથી દૂધ ઉપર રહેલી તરને તોડી નાખશું અને સરસ દૂધમાં મિક્સ કરી દઈશું. હવે આપણે આગળની પ્રોસેસ એકદમ સ્લો ફ્લેમ પર જ કરવાની છે, જેથી આપણા દૂધ પૌવા નીચે બેસે નહીં અને એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે. હવે આપણે જે મિલ્ક પાવડર અને દૂધની પેસ્ટ બનાવીને રાખી છે તે એકવાર મિક્સ કરી અને દૂધમાં એક હાથે ચમચેથી ચલાવતા જઈ અને ધીમે ધીમે એડ કરવાની છે. આ રીતે દૂધમાં મિક્સ કરતા જઈ અને એડ કરવાથી તે દૂધમાં સારી રીતે મિક્સ થઈ જાય છે. અને આમાં આપણે રોસ્ટ કરેલા પૌવાને પણ મિલ્ક પાવડરની સાથે જ એડ કરી દઈશું, એટલે બંને સારી રીતે કૂક થઈ જાય. શરદ પૂનમના દિવસે દૂધ પૌવા બનાવીને ખાવાનું મહત્ત્વ વૈજ્ઞાનિક અને ધાર્મિક દ્રષ્ટિએ ઘણું છે. શરદ પૂનમના દિવસે ચંદ્ર 16 કળાએ ખીલીને ધરતી પર અમૃત વરસાવે છે, જેથી ચંદ્રનો શીતળ પ્રકાશ સીધો જ ખીર કે દૂધ પૌવામાં પડે છે. માટે શરદ પૂનમની રાતે દૂધ પૌવા બનાવી અને એને 4 થી 5 કલાક માટે અગાસી ઉપર એવી રીતે રાખવા કે જેથી ચંદ્રની રોશની સીધી જ દૂધ પૌવા ઉપર પડે અને 12 વાગ્યા પછી એનું સેવન કરવાથી ચંદ્રની રોશની 3 થી 4 કલાક સુધી ખીરમાં પડે છે તો દૂધ પૌવા કે ખીર અમૃતતુલ્ય બની જાય છે અને તેને પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરવાથી વ્યક્તિ વર્ષભર નિરોગી રહે છે. હવે થોડું 2 ચમચી જેટલું ગરમ દૂધ હું અલગ વાટકીમાં કાઢી લઉં છું. હવે આ ગરમ દૂધમાં આપણે 8 થી 10 જેટલા કેસરના સ્ટ્રેન એડ કરવાના છે અને તેને સ્પૂનની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે દૂધમાં કેસરની ફ્લેવર સરસ આવી જાય. તો આ બાજુ 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા પૌવા સરસ સોફ્ટ થઈ ગયા છે અને દૂધમાં હજી છૂટા છૂટા જ છે. આપણા મિલ્ક પાવડરની પેસ્ટ અને પૌવા સારી રીતે કૂક થઈ ગયા છે અને દૂધની ક્વોન્ટિટી પણ ઓછી થઈ ગઈ છે. તો હવે આમાં આપણે સ્વીટનેસ એડ કરીશું. તો એના માટે 1/4 કપ જેટલી મેં અહીં ખાંડ લીધી છે તે એડ કરીશું. અડધા લીટર દૂધમાં 1/4 કપ જેટલી ખાંડ બરાબર છે. હું અહીં ખાંડની જગ્યાએ દળેલી સાકર એડ કરું છું. અહીં આપણે આ દૂધ પૌવા હેલ્થ પર્પઝ માટે બનાવીએ છીએ, એટલે કે એની ઠંડક વધારવા માટે બનાવીએ છીએ. તો ખાંડ કરતાં સાકરનો ઉપયોગ કરવો વધારે સારો રહેશે. હવે એમાં ફ્લેવર માટે અડધી ચમચી જેટલા ઇલાયચીના પાવડરને એડ કરી દઈશું અને ફરીથી સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તમે જે ખાંડ કે સાકર એડ કરી છે તે સાવ મેલ્ટ ના થઈ જાય અને દૂધ સાથે મિક્સ ના થાય ત્યાં સુધી એને કૂક કરી લઈશું. લગભગ 2 મિનિટ જેવો ટાઈમ લાગશે. તો આપણી સાકર મેલ્ટ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે જે ડ્રાયફ્રૂટ્સ પહેલાં રોસ્ટ કરીને રાખ્યા હતા તે અડધા એડ કરી દઈશું અને બાકીના ગાર્નિશિંગ માટે રાખી દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ દૂધ પોહાને ઠંડા થવા દઈશું.
તો લગભગ 1 કલાક પછી આ દૂધ પોહા રૂમ ટેમ્પરેચર પર આવી ગયા છે અને તમે એનું ટેક્સચર જોઈ શકો છો. એકદમ સરસ ક્રીમી અને છૂટા છૂટા પૌવા છે. તો હવે આમાં આપણે ફ્લેવર એડ કરવાની છે. તો એના માટે 3 અલગ બાઉલમાં આ દૂધ પોહાના બેઝને ટ્રાન્સફર કરી લઈશું. અહીં અડધા લીટર દૂધમાંથી અને લગભગ 1/4 કપ જેટલા પૌવામાંથી 3 બાઉલ આખા ભરાય એટલા દૂધ પૌવા બનીને રેડી થશે. તો મેં અહીં દૂધ પૌવાને સરખે ભાગે વેચી દીધા છે. હવે આમાં આપણે ફ્લેવર એડ કરીશું. તો સૌપ્રથમ આપણે વેનીલા ફ્લેવરના પોહા બનાવીશું. તો એના માટે 2 ડ્રોપ્સ જેટલા વેનીલા એસન્સને દૂધ પોહામાં એડ કરી દઈશું અને સ્પૂનની મદદથી મિક્સ કરી દઈશું. હવે ઉપર ગાર્નિશિંગ માટે અડધી ચમચી જેટલી ચારોળી એડ કરી દઈશું. ચારોળીનો ટેસ્ટ આ દૂધ પૌવામાં બહુ સરસ આવે છે. હવે આપણે બીજી ફ્લેવર કેસર પિસ્તા બનાવીશું. તો એના માટે જે આપણે કેસરવાળું દૂધ અગાઉ રાખ્યું હતું તે એડ કરી દઈશું અને સ્પૂનની મદદથી મિક્સ કરી દઈશું અને ઉપર પિસ્તાથી ગાર્નિશિંગ કરી દઈશું. કેસરવાળા દૂધનું પ્રમાણ તમને પસંદ હોય એ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. તો ઉપરથી હવે પિસ્તાથી કે ડ્રાયફ્રૂટ્સથી કે કેસરથી આપણે ગાર્નિશિંગ કરી લઈશું. આ દૂધ પૌવા શરદ પૂનમ સિવાય એટલા બધા ટેસ્ટી બને છે કે તમે જ્યારે મહેમાન આવે ત્યારે પણ આ અલગ અલગ ફ્લેવરના દૂધ પૌવા બનાવી અને સર્વ કરી શકો છો. તો હવે આપણે લાસ્ટ ત્રીજી ફ્લેવર એટલે કે રોઝ ફ્લેવરના દૂધ પોહા બનાવી લઈએ. તો એના માટે 1 ચમચી જેટલું રોઝ સિરપ મેં આમાં એડ કર્યું છે. આપણે જે ઘરે રોઝ ફ્લેવરનું શરબત બનાવતા હોઈએ એમાંથી 1 કે 2 ચમચી જેટલું સિરપ આમાં એડ કરવાનું છે અને તેને મિક્સ કરી દેવાનું છે. અને આ રોઝ ફ્લેવરના કસાટા પોહાને આપણે ઉપર રોઝ પેટલથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા 3 ફ્લેવરના દૂધ પોહા બનીને રેડી થઈ ગયા છે. તો આ શરદ પૂનમ પર આખું વર્ષ નિરોગી રહેવા અને પિત્તજન્ય રોગોનો નાશ કરવા માટે એકવાર આ દૂધ પૌવા બનાવી અને જરૂરથી